તાલુકાના પેટલી ગામના સરપંચ શ્રી ભૂમિકાબેન ત્રિવેદી દ્વારા ગામના લોકોને કોરોનાની વેક્સિન બાબતે વારંવાર વિનંતી કરવામાં આવી રહી છે। આજ દિન સુધી 450 લોકોએ વેક્સિનનો લાભ લીધો છે। ગામના લોકો સુરક્ષિત રહે તે બાબતે આરોગ્ય ટીમના હેલ્થ ઓફિસર અને તેમની ટીમ આશા વર્કર બહેનો તમામ સારું કામ કરી રહ્યા છે। હેલ્થ ઓફિસર અજરુદ્દીન રાઠોડ સાહેબે તેમ પણ જણાવ્યું કે ગામના સરપંચ ભૂમિકાબેન ત્રિવેદી તરફથી અમને પૂરેપૂરો સહયોગ મળી રહ્યો છે। સાથે સાથે સરપંચનું એમ પણ કહેવું હોય કે લોકો માસ્ક પહેરે, સેનિટાઈઝનો ઉપયોગ કરે અને કામ સિવાય ગામમાં ભેગા ના થાય તેવી પણ વિનંતી કરવામાં આવી રહી છે। પ્રવીણ પરમાર, સ્પીડ ન્યૂઝ 70, ખેડા। ગામ બંધ કરવાનું થશે, કેસ વધશે, તો એ પણ કરવા તૈયાર છે લોકો। અમારી માટે તો લોકો સુરક્ષિત રહે એ વધારે પડતું છે। મારું નામ અઝરુદ્દીન મહેમદ ખાન રાઠોડ છે। એટલે ગામમાં હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં એઝ અ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવું છું। તાલુકો વસો, જિલ્લો ખેડા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાંદલીમાં આવે છે। બીજું આના અંડરમાં ઋણ ગામનો પણ સમાવેશ થાય છે। આ સેન્ટરના અંડરમાં બંને ગામ છે। કોરોનાને લગતી, સ્વાસ્થ્યને લગતી બંને ગામમાં અમે સેવાઓ પૂરી પાડીએ છીએ। અમારી પાસે તમામ મેડિકલનો સ્ટાફ છે। સાહેબ, હવે અત્યારે જે કોરોનાની મહામારી ચાલી રહી છે, તો આપણા જે ખાંડલી સેન્ટર તરફથી તમારી જે જવાબદારી છે પેટલી ગામ અને ઋણ ગામ, તો એની અંદર તમારી મેડિકલ ટીમ તરફથી શું સહાય કરવામાં છે? જે પ્રમાણેની અહીંયા જરૂરિયાત ઊભી થાય છે એ પ્રમાણેને અમે કામગીરી કરીએ છીએ। હાલમાં થોડા દિવસ પહેલાં થોડા કેસ હતા, એમનું ફોલોઅપ લીધું, ટ્રીટમેન્ટ આપી, કેસ ઓછા કર્યા છે। અત્યારે અમારું નિયમિતપણે અમારી આશા વર્કર બહેનો સર્વે કરે છે, સાથે ફેસિલિટી આશા વર્કર છે એ પણ સાથે ફરે છે, સિસ્ટર છે એફએડબ્લ્યુમાં, હું છું, જે રીતના જરૂર પડે છે એ રીતના કામગીરી કરીએ છીએ। સરપંચના અંદર જે ગ્રામ પંચાયતમાં સભ્યો છે એ પણ અમને પૂરતી મદદ કરે છે, ગામના જે આગેવાનો છે। કોરોના સામે જંગમાં વેક્સિન અમોઘ શસ્ત્ર છે જે વિજય અપાવશે। 45 વર્ષથી વધુ વયની દરેક વ્યક્તિ અચૂક વેક્સિન લે એ અનિવાર્ય છે। આપણી આસપાસ જ સરકારી સંસ્થાઓ અને ખાનગી સંસ્થાઓ મારફતે રસીકરણ કરાઈ રહ્યું છે, અને હા, કોરોનાની રસી સંપૂર્ણપણે સલામત છે, એટલે વેક્સિન લેવામાં જરાય વિલંબ ના કરીએ। દવાઈ ભી ઓર કડાઈ ભી, માસ્ક પહેરીએ, હાથને સ્વચ્છ રાખીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું ચુસ્ત પાલન કરીએ અને કોરોનાને ફરી હરાવીએ।